જય શ્રી કૃષ્ણ. વિધિના વંદન. આપણા હિન્દુ ધર્મશાસ્ત્ર રામાયણમાં કસ્તુરી હરણનો ઉલ્લેખ છે, જે આપણે બધા જાણીએ છીએ. કસ્તુરી એક ખાસ જાતિના હરણ કસ્તુરી મૃગ મસ્ક ડિયરમાંથી પ્રાપ્ત થાય છે, જે કિંમતી અને સુગંધીદાર હોય છે. આવી જે કસ્તુરી આપણા શાક માર્કેટમાં બારે માસ મળે છે, જેને આચાર્ય શ્રુશુતે તેના સ્વાસ્થ્યવર્ધક ગુણધર્મોને આધારે કુસ્તુમબરીના નામથી ઓળખાવી છે, જેને આપણે તેના સ્વાદ અને સુગંધ માટે વધુ જાણીએ છીએ. કોથમીર વગરના ખમણની કલ્પના કરી શકાય? કોથમીર વગરની દાળ કે કોથમીર વગરના શાકની કલ્પના કરી શકાય? અશક્ય. કોથમીરના સ્વાસ્થ્યવર્ધક ગુણોને કારણે તેને ચોક્કસપણે આજના જીવન માટેની કસ્તુરી કહી શકાય છે. આજના સમયમાં તમારે હેર, આઈસ, સ્કિન, લીવર, કિડની, બ્રેન, બ્લડ અને સ્ટમકને જીવન પર સ્વસ્થ અને શરીરને આલ્કલાઇન રાખવા માટે કોથમીરના વિવિધ ફાયદાઓ જાણી અને સમજી લઈશું. સાથે ડાયાબિટીસના દર્દીઓ માટે કોથમીરના ફાયદા ઘણા છે. તે શુગર લેવલને કંટ્રોલ કરે છે. કોથમીરના જ્યુસનું નિયમિત સેવન કરવાથી બ્લડમાં ઇન્સ્યુલિનની માત્રાને કંટ્રોલ કરી શકાય છે. આ પહેલા શરીરમાં રોગ થવાનું સૌથી મોટું કારણ જાણી લઈએ. આપણે ત્યાં દરેક ઘરોમાં ગેસ ઉપર રાંધેલો ખોરાક ભોજન તરીકે ઉપયોગમાં લેવાય છે. આયુર્વેદમાં જણાવ્યા પ્રમાણે રાંધેલા ખોરાકને કારણે આપણા શરીરમાં વાત, પિત્ત અને કફ આ 3 દોષો વધતા ઓછા અંશે ઉપદ્રવ કરતા રહે છે. આ 3 દોષોને શાંત કરવાનો વિશિષ્ટ ગુણ કોથમીર ધરાવે છે. ન્યુટ્રિશન વેલ્યુ જોઈએ તો કોથમીરમાં પોટેશિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ, આયર્ન, ફોલિક એસિડ, વિટામિન એ, વિટામિન કે, વિટામિન સી જરૂરી માત્રામાં મળી રહે છે. કોથમીરનો એક અનબિલીવેબલ બેનિફિટ એ પણ છે કે તે શરીરમાં રહેલા પોઈઝનસ ટોક્સિન્સને શરીરની બહાર ફેંકી દે છે. કોથમીરના એન્ટીઓક્સિડન્ટ ગુણને કારણે લીવરની કાર્યક્ષમતામાં વધારો થાય છે અને લીવરમાં જમા થતા ઝેરને શરીરની બહાર કાઢવામાં સફાઈ કામદારનું કામ પણ કરે છે. કોથમીરમાં પ્રચુર માત્રામાં પાચન ગુણધર્મો હોય છે, જે મેટાબોલિઝમને વધારે છે, જેને કારણે વેટ લોસ કરવામાં મદદ મળે છે. આજના સમયમાં તમારે સ્વસ્થ આંખ અને સુંદર વાળ રાખવા હોય તો પ્રકૃતિ દ્વારા નિર્મિત આ વનસ્પતિઓનો વધુમાં વધુ ઉપયોગ કરો. આપણી આ યુટ્યુબ ચેનલમાં કોથમીરના મુખ્ય ઉપયોગ દ્વારા બનાવેલા વિવિધ સલાડ, જ્યુસ અને ચટણીની રેસિપીઝ ગુજરાતી અને હિન્દી ભાષામાં મૂકવામાં આવી છે, જેના દ્વારા તમારા પરિવારમાં સ્વાસ્થ્ય સંબંધી સમાધાન મેળવી શકશો. સમાજમાં પ્રાકૃતિક જીવનશૈલીને પ્રોત્સાહન આપવા માટે અમારા આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો જી.